नमस्कार मित्रों, हमारी चैनल जॉब नॉलेज में तमाરું સ્વાગત છે। तो मित्रों, आज આપણે આ વિડીયોમાં વાત કરીશું પોસ્ટ વિભાગ ખાતે આવેલી ભરતી વિશે। બરાબર, તો સ્ટાર્ટ કરીએ। એની પહેલાં જો તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા જ વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે। બરાબર, તો મિત્રો સ્ટાર્ટ કરીએ। તમે જોઈ શકો છો આ ગોધરા ખાતે પંચમહાલ ડિવિઝન ગોધરા ખાતે ભરતી આવી છે, તેની વાત કરીએ તો જોઈ શકો છો વીમાના એજન્ટ બનવાની તક તમને મળી રહી છે। તો વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલ છે, તો તમે તમારે તારીખ આપેલી છે 21/2022 રોજ 11 થી 3 કલાકે ઇન્ટરવ્યૂ રાખેલ છે, તો તમે જઈ શકો છો ઇન્ટરવ્યૂ માટે। આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો બાયોડેટા, તમારે ત્યાં બાયોડેટા, ઉંમરનું પ્રમાણપત્ર, દાખલો, જે પણ તમારા આવશ્યક પ્રમાણપત્ર લઈને જવાનું રહેશે। બરાબર, યોગ્યતાની શરતો વાત કરીએ છીએ, લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો ધોરણ 10 પાસ આવતા તેની ઇક્વિવેલન્ટ એટલે સમકક્ષ લાયકાત ધરાવતો તો તમે જઈ શકો છો। બરાબર, ઉંમરની વાત કરીએ તો 18 થી 50 વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો। આમાંથી તમે એક્સ લાઈફ એડવાઇઝરો, આંગણવાડી કાર્યકરો, મહિલા મંડળ કાર્યકરો, બેરોજગાર, સ્વરોજગાર, યુવા અવતર કોઈ પણ એપ્લાય કરી શકે છે। પ્રાથમિકતા પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં રહેવાસી ઇન્સ્યોરન્સ પડે વેચનારાનું કોમ્પ્યુટર જાણકારી, સ્થાનિક જાણકારી ધરાવતા પ્રાથમિકતા આપવામાં આવશે। બરાબર, નોંધ કરીને તમને જણાવવામાં આવ્યું છે કોઈપણ એલઆઈસીમાં કામ કરતા એજન્ટની પીએલઆઈની એજન્સી મળવાપાત્ર નથી। બરાબર, તે પણ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે। તો મિત્રો, આ ખૂબ સારી તક છે તમારી, તો તમે આ એડ્રેસ પર તમે જઈ શકો છો, સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટ ઓફિસ પંચમહાલ ડિવિઝન। જો તમે પણ લાયકાત ધરાવતા હો અને તમે પણ રસ ધરાવતા હો તો તમે પણ એપ્લાય કરી શકો, એટલે તમે પણ જઈ શકો છો। બરાબર, તો મિત્રો આજે આપણે વિડીયો વાત કરી પંચમહાલ ખાતે ભરતી આવી છે, બરાબર, તેના વિશે। તો આ વિડીયો કેવો લાગ્યો મેં કમેન્ટમાં બતાવજો, અને આવા જ પ્રકારના ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।